अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। सुपूजिताय तस्मै मकाराय नमः शिवाय शिवाय गौरी वदनाज बृंद सूर्याय दक्षाद्वरनाशनाय कंठाय वृषध्वजाय तस्मै शिकाराय नमः शिवाय वसिष्ठकुम्भो नरलोचनाय तस्मै वकाराय नमः शिवाय यज्ञस्वरूपाय जटाधराय पिनाकहस्ताय यसनातनाय य देवाय दिगंबराय तस्मैकाराय नमः शिवाय तस्मैकाराय नमः शिवाय देवाधिदेव श्री महादेव जी ने असीम कृपा थी भगवान सोमनाथ महादेव जी ना सुंदर मजाना आशीर्वाद थी महादेव जी ना सानिध्य में बैसी श्रावण मास ना सुंदर मजाना दिवसों नी अंदर संतों नी हाजरी में महंतों ना आशीर्वाद थी सद्गुरुदेवनी कृपा थी देवाधिदेव श्री महादेव जी ने प्रसन्न करती महादेव जी ना गुणों नु गान करती महादेव जी ना भक्तों ने जो अतिशय प्रिय छे एवी दिव्य अमृत समान शिव कथा नु गान अने रसपान आपणे बधा गांधीनगर नी संस्कारमय भूमिनी अंदर गान करवा माटे विराजमान थया छे गांधीनगर ए राजनगर तो छे ज
पाटनगर तो छे ज पण संस्कार थी भरेलू नगर से, संस्कृति थी भरेलू नगर से, कला ना उपासकों पण आ गांधीनगर नी अंदर बिराजमान से। अने गांधीनगर नी शोभा में अभिवृद्धि करे से। तो भी सुंदर मजानी गुजरातनु पाटनगर गांधीनगर एनी अंदर सोमनाथ महादेव जी ब्रह्म भवनना सानिध्यमा महादेव जी ने प्रसन्न करते शिवकथानु गान ने रसपान आज थी आपणे बधा शुरू करीए छे। मारी सामे जे बैठा छे अने टीवी ना माध्यम थी महादेव जी ना जे उपासको से, जे भक्तो से, जे संतो से, विद्वानो से, जेनु श्रवण करी रह्या छे, आजनी कथानी शुरुआत करूँ ए पहला आ तमाम ने बे हाथ जोड़ीने महादेव जी ने याद करीने वंदन करीने प्रार्थना करीने कथानी शुरुआत करी हशे। तो बधाने मारी साथे ए महादेव जी नी जय बोलवा माटे विनंती छे। बोलो गौरी शंकर महादेव की जय, सोमनाथ महादेव की जय, शिव महापुराण भगवान की जय, रामचंद्र भगवान की जय, कृष्ण कन्हैया लाल की जय, सदगुरु देव की जय। ओम नमः पार्वती पतये हर हर महादेव हर। सुंदर मजानी कथा नो प्रारंभ करिए ए पहला महादेव जी नी एक सरस मजानी प्रार्थना द्वारा आपणे शुरुआत करशुं। बधाने मारी जोड़े गावानुं छे, बधाय मारी साथे, कारण के कथा ए सांभळवानी तो छे पण ज्यारे ज्यारे अंदर अवसर मळे आपणे बधाने त्यारे जोड़े जोड़ाईने ए भगवाननुं नाम, ए भगवाननी स्तुति आपणे बधा साथे मळीने करवानी छे। भजन तो आपणे रोज करीए छे पण शिव कथाना आ मांडवाने कल्पवृक्ष कहेवामां आवे छे। महादेवनुं नाम, महादेवनुं भजन अने महादेवनी कथाने कल्पवृक्ष कहेवामां आवे छे। कहेवाय छे ने के कल्पवृक्षने नीचे बेसीने तमे जे इच्छा धारो, जे इच्छा करो ए पूरी थाय, एम महादेवनी कथा सांभळता सांभळता एनुं भजन करता करता मनमां जे शुभ इच्छा जागे ने ए जरूर भगवान पूरी करे छे। तो आवो आपणे बधा आ प्रार्थना द्वारा महादेवजीनी साथे जोड़ीए, बधा प्रेम तने भावथी मारी साथे रहेजो। ओ शिवजी स्वीकारजो मने, शरण मां आव्यो प्रभु तारजो मने। ओ शिवजी स्वीकारजो मने, प्रभु तारजो मने। ओ शिवजी स्वीकार जो मने, शरण मां आव्यो प्रभु तारजो मने। ओ शिवजी स्वीकार जो मने, शरण मां पड़ो प्रभु तारजो मने। आप तो मरा माँ बाप छो, आप तो मरा सदगुरु नाथ छो। आप तो मरा माँ बाप छो, आप तो मरा सदगुरु नाथ छो। हाँ आप तो मरा माँ बाप छो, आप तो मरा सदगुरु नाथ छो। स्वीकार जो मने,
કોને કોને કરવું છે કથા સાંભળવી છે ને બધાને, અને ગાવાનું આવશે ત્યાં ગાશો ને બધા. હા તો બરોબર છે. આપની કથાનું મારે ગાન કરવું છે, આપની કથાનું રસ પાન કરવું છે, આપની કથાનું મારે ગાન કરવું છે, આપની કથાનું રસ પાન કરવું છે. અત્યારે આપણે જે બોલીએ છીએ ને એને શબ્દ બ્રહ્મ કહેવામાં આવે છે. શબ્દ પણ એક બ્રહ્મ છે. તો આપણે બોલીએ છીએ શબ્દ બ્રહ્મ, આપણે પ્રગટ કરવા છે પરબ્રહ્મને. બોલીએ છે શબ્દ બ્રહ્મ, પ્રગટ કરવા છે પરમ બ્રહ્મને, પણ વચ્ચે જરૂર પડે છે નાદ બ્રહ્મની. તાલીની જરૂર પડે છે, ઢોલકની જરૂર પડે છે, તાલની બહુ જરૂર પડે છે. તો તાલી બરોબર પાડો છો ને? હા એ નથી બોલતા. તમને ખબર છે ચોર છે ને, ચોરી કરવા માટે નીકળ્યા તો રસ્તામાં એક સર્કસનો ખેલ ચાલતો હતો. એમાં એક છોકરો છે ને દોરી ઉપર ચાલતો હતો. છોકરો દોરી ઉપરથી એને હાથમાં કંઈ નહીં, ખાલી હાથ આમ કર્યા છે અને છોકરો ચાલે છે, દોરી ઉપર ચાલે છે. ચાલતો ચાલતો આ બાજુ જાય, આ બાજુ જાય. આપણે બધા જેટલા સરળતાથી નીચે ચાલીએ એટલો દોરી ઉપર ચાલે છે. તો દરેક વ્યક્તિ પોતપોતાના ફાયદાનું વિચારે ને, એટલે ચોરોએ વિચાર કર્યો કે આ છોકરાને આપણી ગેંગમાં લઈ લેવા જેવો છે, આપણી સાથે મેળવી લેવા જેવો છે. એટલે બીજાએ કીધું શું કામ, એટલે કે આપણે ચોરી કરવા જો બીજી જગ્યાએ જવું હોય, કોઈ ઘરમાં જવું હોય તો એને ધાબા ઉપર દોરી લગાવી દઈએ અને ઝાડ સાથે બાંધી દઈએ અને પછી એને ચડાવી દઈએ તો આ જઈને બધું ખોલે, આપણે શાંતિથી જઈ શકીએ. એટલે છોકરાને કીધું કે અમારી સાથે તું આવીશ? એટલે કે હા કંઈ વાંધો નહીં, પણ મને આપશો શું? કે તને આ બધા જે આપે છે એના કરતાં વધારે આપીશું. એ છોકરો જ્યારે સર્કસનું ખેલ કરતો હતો ને, ત્યારે દોરી ઉપર ચાલે ત્યારે જોરથી બાજુમાં ઢોલ વાગે અને ઢોલના તાલમાં એ દોરી ઉપર ચાલતો હતો. ઢોલ વાગે એને મજા આવે અને પછી એ દોરી ઉપર ચાલે. હવે ચોરો એને લઈ ગયા, રાતે એક ઝાડ સાથે દોરી બાંધી, એક ઘરની અંદર બાંધી દીધી અને છોકરાને કીધું કે દોરી ઉપર ચડી જા. છોકરો દોરી ઉપર ચડી ગયો અને કીધું કે હવે અહીંયાથી તું પેલી બાજુ જા અને અંદર જઈને દરવાજો ખોલ. એટલે છોકરો ઉપર ચડી ગયો છે, ઈશારામાં કહેશે કે આગળ જા, આગળ જા. પણ છોકરો કહેશે અરે તું જા. એટલે છોકરો કહેશે અરે પણ શું? એટલે પછી છોકરાને કીધું નીચે, છોકરોને કીધું કે કેમ જતો નથી આગળ? ત્યારે છોકરો કે હું આગળ તો જો પેલું ઢોલ વાગતો હોય ને તો જ મારે પગ ઉપડે છે, જો ઢોલ ના વાગતો હોય તો મારા પગ નથી ઉપડતા. એમ સંતો કહે છે કે જ્યારે શબ્દ બ્રહ્મની અંદર નાદ બ્રહ્મ જ્યારે ઉમેરાય છે ત્યારે પરબ્રહ્મને પ્રગટ થઈ જવું પડે છે મારા વાલા. એટલા માટે પ્રેમ તને ભાવતી જ્યારે ધૂન ગવાતી હોય, ભજન ગવાતું હોય તો જરા તાલીના તાલ સાથે જરા પ્રેમ તને ભાવતી. ઓ શિવજી સ્વીકારજો મને, શરણમાં આવ્યો પ્રભુ તારજો મને. ઓ શિવજી સ્વીકારજો મને, શરણમાં આવ્યો પ્રભુ તારજો મને. આપની કથાનું મારે ગાન કરવું છે, આપની કથાનું રસ પાન કરવું છે, આપની કથાનું મારે ગાન કરવું છે, આપની કથાનું રસ પાન કરવું છે. ઓ શિવજી સ્વીકારજો મને, શરણમાં આવ્યો પ્રભુ તારજો મને. ઓ શિવજી સ્વીકારજો મને, શરણમાં આવ્યો પ્રભુ તારજો મને. Thank you.
ने निहार जो कृपा रे करी प्रभु शरण राख जो दया दृष्टि थी मुझने निहार जो कृपा रे करी प्रभु शरण राख जो दया रे करी मुझने निहार जो कृपा रे करी प्रभु शरण राख जो जो कृपा रे करी प्रभु शरण राख जो ओ शिव जी स्वीकार जो मने शरण मा आव्यो प्रभु तार जो मने ओ शिव जी स्वीकार जो मने शरण मा आव्यो प्रभु तार च पार्वती देवी पिता देवो महेश्वर बांधवा शिव भक्ताश्च स्वदेशो भुवनत्रय स्वदेशो भुवनत्रय देवादिदेव महादेव जी नी आ सुंदर बजानी कथा मा पोतानो कीमती समय आपीने अमरा महंत श्री जगदीशपुरी जी अने महंत श्री अमर भारती जी अहीं खास पधार्या एमनी साथे अमरा आनंदपुरी जी महाराज पण साथे आव्या अने अनेक संतोने लईने आव्या छे तो एक वार बे हाथ ऊंचा करी जोरदार तालियाथी आपणे एमने फरीथी वधावशुं। महादेवजीनी आ कथामां घणा बधा संतो पधारवाना छे, घणा बधा भक्तो आ कथानी अंदर आवाना छे अने आ कथाना आ जे धारा वही रही छे एनी अंदर पोताने आशीर्वाद आपशे। तो आजनी कथानी आपणे शुभ शुरुआत करी छे। देवादिदेव महादेवजीनी नजीक जवानो रस्तो एटले शिवकथा। ઘણા પૂછે કે શિવકથા કથા એટલે શું, કથા એટલે શું? તો આપણે સંતો કહે છે કે કથા એટલે તું ક્યાં થા, તું કહાં થા, તું કોણ થા, એ જે સમજાવે ને એનું નામ કથા। તું ક્યાં થા, તું કોણ થા, પહેલે કહાં થા? આપણે બધા મનુષ્ય છીએ, આપણે બધા જીવ છીએ, પણ દરેક જીવ આવ્યો છે ક્યાંથી? તો કહેશે કે દરેક જીવ છે ને શિવમાંથી છૂટો પડેલો છે। આપણે બધા એ શિવમાંથી છૂટા પડેલા જીવ છીએ અને મારે ને તમારે પાછું એની સાથે મળી જવાનું છે। પાછું આપણે બધાનો આપણે બધાની ગતિ એના તરફ જ છે, આપણે બધાને ત્યાં સુધી પહોંચવું છે। પણ આપણા કર્મ, આપણું અજ્ઞાન આપણને ત્યાં સુધી પહોંચવા નથી દેતું, એટલે દરેકની ગતિ છેવટે ઈશ્વર તરફ જ છે। તમે જ્યોત પ્રગટાવો તો પ્રકાશ કઈ બાજુ જાય, ઉપર તરફ જાય છે, ઈશારો કરે છે કે એ નભમાં, એ આકાશમાં, તમારા પોતાની અંદર આત્મતત્વ સ્વરૂપે એ પરમાત્મા બિરાજમાન છે। માટે એના આપણે અંશ છીએ એ સમજાવે એનું નામ કથા। આપણે અહીંયા અનેક પ્રકારના જીવ કહેવામાં આવે છે, એમાંનું સૌથી ઉત્તમમાં ઉત્તમ જો કહેવામાં આવે તો એ મનુષ્ય શરીર છે। કારણ કે બીજા બધા જે શરીર છે એની અંદર તમે ભજન નહીં કરી શકો, ખાલી તમારા જે કર્મ છે એ પૂરા થાય છે, એમાં તમે કંઈ નવું ન કરી શકો। પણ મનુષ્ય જન્મ એક એવો છે કે જેમાં તમે ભજન કરી શકો, કંઈક સારું કામ કરી શકો, કોઈને મદદ કરી શકો। તો આવો ઉત્તમ દેહ ભગવાને મને તમને આપ્યો છે અને કથા મને તમને સમજાવે છે। આપણે બધા આનંદ સ્વરૂપ ભગવાનના સંતાનો છીએ। હવે આનંદ સ્વરૂપ ભગવાનના સંતાનો હોય તો કોઈ દુઃખી હોય ખરો? પણ હમણાં અહીંયા બોર્ડ મારો આપણે
કે અડધો કલાકની અંદર દુઃખીને સુખી કરવામાં આવશે વિના મૂલ્ય. ઓહો હો, લાઈન લાગે હો. અરે ભાઈ, તમે તો આનંદના સંતાનો છો, તમે તો સુખ સ્વરૂપ છો, આ દુઃખ શેનું છે? પણ આપણે બધા દુઃખી થઈને ફરીએ છીએ, કારણ કે આપણે પોતાને ભૂલી ગયા છે. એવું થયું હતું વર્ષો પહેલાં, સંતો આપણને કથા કહેતા કહેશે હંમેશા કે સિંહનું બચ્ચું છે ને, પોતાના ટોળામાંથી છૂટું પડી ગયું. સિંહનું બચ્ચું એના મા બાપથી છૂટું પડી ગયું અને બકરા ઘેટા એની સાથે ભળી ગયું. તે બકરાની જોડે જોડે ફરે, નાનું હતું તો ઘેટાની જોડે જોડે ફરે, તો એ એવું થઈ ગયું, એની પાછળ પાછળ ફરે, એની સાથે સાથે રહે. હવે એની જેવું બોલી તો ન શકે, પણ એવું બોલવાનો પ્રયાસ કરે, એની પાછળ પાછળ ફરે, એમ એમ ફરે. પણ કહેવાય છે કે એક દિવસ સિંહ જોઈ ગયો કે આ તો આપણે માનું છે, જોરથી એને ત્રાડ પાડી. સિંહે ત્રાડ પાડી એટલે બકરાને ઘેટા આવ્યા, ભાગ્યા. તે પેલું સિંહનું બચ્યું એ પણ દોડ્યું, એને પકડ્યું, એને કીધું ઉભરે ઉભરે ઉભરે, એને કે જવા દો જવા દો, મને મારશો નહીં, મને મારશો નહીં. અરે કે તું શું કામ ડરે છે? એટલે કે આ બધા ભાગે છે, એને મારશો તો મને પણ મારશો, હું એના જેવું જ છું. અરે કે તું એના જેવું નથી, મારી સાથે ચાલ. એને કહેવાય છે કે સિંહ એને નદી કિનારે લઈ જાય છે, પાણીમાં પોતાનું મોઢું બતાવે છે, પછી કે જો તું અંદર તારું મોઢું જો, ત્યારે એને પણ જોયું કે ઓહો, તમારું અને મારું મુખ એક જેવું છે. અરે એક જેવો નહીં, તું ને હું એક જ છીએ. પછી એને ત્રાડ કરીને કીધું, તું પણ ત્રાડ કર. ત્યારે એને પણ ત્રાડ કરી. ત્યારે સિંહે કીધું કે તું અને હું એક જ છીએ, તું તારું સ્વરૂપને ભૂલી ગયો હતો. એમ સંતો કહે છે કે જ્યારે એક ભક્ત ભગવાનના નામની ગર્જના કરે છે ને, ત્યારે ઉપર બેઠો બેઠો શિવ પણ કહે છે કે તું તારા સ્વરૂપને ભૂલી ગયો છે, જરા જાગ, જરા ઉઠ, તું પણ શિવ સ્વરૂપ છે. આ કથા તમને અને મને કહેવા માટે આવી છે કે સામાન્ય જીવન ભલે આપણે એ જીવતા હોય, પણ આપણે બધા સામાન્ય નથી, આપણે એ ભગવાનના સંતાનો છે, શિવના પુત્રો છે, પ્રભુના આરાધકો છે. એ પ્રભુમાંથી છૂટા પડેલા આપણે બધા જીવશે, પરમાત્મામાંથી છૂટા પડેલા આત્મા અને શિવમાંથી છૂટા પડેલા જીવ, તો આપણે ત્યાં સુધી પહોંચવાનું છે. અને એ સુંદર મજાના પ્રસંગોને દ્વારા સમજાવતી કથા એટલે આ સુંદર મજાની શિવકથા. આ શિવકથાના પ્રારંભમાં સૌથી પહેલાં મહાત્મય આવે છે, અને એ મહાત્મયની કથાની અંદર સોનક મુનિ સુતજી મહારાજને સુંદર મજાના પ્રશ્ન પૂછે છે. કથાની શરૂઆત પ્રશ્નથી થાય છે, અને આધ્યાત્મની શરૂઆત પણ પ્રશ્નથી થાય છે. માણસના જીવનમાં જ્યારે એવો કોઈ સુખદ પ્રસંગ આવે અને એને નિમિત્ત બનાવીને પણ ઘણા માણસો ભગવાનનું આરાધન કરતા હોય છે, ઘણા માણસો દુઃખ આવી ગયું એટલું બધું કે હવે કોઈ રસ્તો નથી, હવે શું કરું, એમ કરતા ભગવાન તરફ વળી જાય છે. ઘણાના જીવનમાં રોગ આવ્યો, એવી તકલીફ આવી શરીરમાં કે હવે ગમતું નથી, બેસી રહેવાતું નથી, તો શું કરું, હે રામ, હે ભગવાન, હે છોડાવવામાંથી છોડાવવામાંથી, એમ કરીને પણ ભગવાનના રસ્તા ઉપર આવતા હોય છે. માટે સૌથી પહેલાં ભક્તિની શરૂઆત એક આર્તથી થાય છે, એક પોકારથી થાય છે, એક પ્રશ્નથી થાય છે. અહીંયા સોનક મુનિ સુતજી મહારાજને સુંદર મજાનો પ્રશ્ન પૂછે છે, અને ત્યાંથી મહાત્મયની કથાની શરૂઆત થાય છે. આપણે બધા પણ સુંદર શરૂઆત કરીએ. હે હે સુત મહાપ્રજ્ઞ સર્વ સિદ્ધાંત વિત પ્રભો, આખ્યા હિ મે કથા સારમ પુરાણા નામ વિશેષત, પુરાણા નામ વિશેષત. સુનકજી મહારાજ સુતજી મહારાજને કહે છે કે હે મહાપ્રાજ્ઞ, હે જ્ઞાનના ભંડાર, હે વિદ્યાના ભંડાર, હે સુતજી મહારાજ, તમે સર્વ સિદ્ધાંતોના જ્ઞાતા છો, પુરાણના તમે બધા જ્ઞાતા છો, તો અમારી ઈચ્છા છે કે તમે મને પણ એ જ્ઞાનની કથા સંભળાવો. પણ અહીંયા એક વાત ખાસ કરી છે,
કે કથાઓ તો અમે ઘણી બધી સાંભળી છે, પણ હવે અમારે કથાનો સાર સાંભળવો છે. જેમ ઘણા નથી કહેતા કે અમે ફળ તો ઘણા ખાધા, પણ હવે અમારે ફળનો જ્યુસ પીવો છે, રસ પીવો છે. એમ કહે છે કથા તો ઘણી સાંભળી, પણ કથામાં જે મૂળ તત્વ હોય, જે સાર તત્વ હોય, એ અમારે સાંભળવું છે. માટે હે પ્રભુ, એ કથાનો સાર તમે અમને કહો. સંતો કહે છે કે એક પ્રશ્ન મને તમને ઘણું બધું સમજાવે છે. કહે છે કે જીવનમાં જ્યારે પ્રશ્ન આવે ને, તો સૌથી પહેલાં જે જાણકાર હોય એને પૂછવો, જે મહાપ્રજ્ઞ હોય, જે જ્ઞાનને વરેલા હોય એની પાસે જવું, એવા યોગ્ય ગુરુ પાસે જઈ અને પોતાનો પ્રશ્નની રજૂઆત કરવી. બીજું, સંસારની વાતો નહીં, સામાન્ય કથા નહીં, પણ તમામ સારોનો જે સાર છે, એવા સાર તત્વની વાત એની સાથે કરવી અને કહેવું કે અમને કથાનો સાર કહો. અને ઉત્તમ ચર્ચા તમે અમારી સાથે કરો. સુંદર મજાનો પ્રશ્ન પૂછે છે, ને પ્રશ્ન તો પૂછે છે, સાથે સાથે આગળ એક બહુ જરૂરી વાત જે મારા ને તમારા માટે ખૂબ જરૂરી છે, એના માટે કહેશે કે હે સુતજી મહારાજ, આપણા જીવનમાં સદાચાર, સદભક્તિ, વિવેકનું વર્ધન કેવી રીતે થાય એ તમે અમને કહો. માણસનો આચાર એના વિચાર ઉપર નિર્ભર કરે છે. માણસના જેવા વિચાર હોય એવો એનો આચાર થાય છે. માટે કહે છે કે સદાચારમય જીવન અમારું કેવી રીતે બને એ તમે અમને સમજાવો. અમારા જીવનમાં સદભક્તિ કેવી રીતે આવે એ તમે અમને સમજાવો. અને વિવેકની વૃદ્ધિ કેવી રીતે થાય એ પણ આપ મને સમજાવો. અને સાથે સાથે એક બહુ સરસ મજાની વાત કરે છે કે સાધુઓના, સંતોના જીવનમાં જ્યારે કોઈ પ્રશ્ન આવે અથવા એમના જીવનની અંદર જ્યારે માનસિક જે રોગો છે, કામ, ક્રોધ, લોભ, મોહ, એ સાધુઓને જ્યારે પોતાના જીવનમાં અનુભવ થાય છે, તો એ લોકો એનાથી મુક્તિ કેવી રીતે પામે છે એનું વર્ણન તમે અમારી સામે કરો. સદાચારસ્ય સદભક્તિ વિવેકો વર્ધતે કથમ સ્વવિકાર નિરાશસ્ય સજ્જને ક્રિયતે કથમ સજ્જને ક્રિયતે કથમ. તો સદવિચાર, સદભક્તિ, અહીંયા એક સરસ શબ્દ વાપર્યો છે. ખાલી ભક્તિ નથી કીધું, સાંભળો છો ને બધા? હા, એ નથી બોલતા હું, જરા એકવાર પ્રેમથી બોલો. બોલો હર હર. આપણી વચ્ચે પૂજ્ય સંતો મહંતો પધાર્યા છે અને સમયની અનુકૂળતા એમની હતી, આપણી સામે બેઠા છે, આપણી સાથે બેઠા હતા, પણ હવે એમને આપણી વચ્ચેથી તો મહાદેવજીનું નામ આપણે ગાઈશું. હર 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 મહાદેવ સદાશિવ, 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 હર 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 મહાદેવ સદાશિવ,
हर हर महादेव सदाशिव। श्री आनंद गिरी जी वे शब्द कैसे? परम पूज्य गोस्वामी संजय भारती बापूना कंठे थी आ शिव कथा नु रसपान आपणे सौ करी रह्या छे। पूज्य बापूए मने कह्युं छे, कया बापू? तो अमारा थळीमठ जागीर परम पूज्य स्वामीजी 1008 महंश्री जगदीशपुरी जी गुरुश्री हरिपुरी जी केवलपुरी नी थळी केवळासो परमेश्वरा ए केवलपुरी नी थळी ए थळीमठ जागीरना परम पूज्य महंश्रीए कह्युं छे के बापूनी संजय भारती बापूनी कथा मारा त्यो प्रसंग गोठवाय तो एवा प्रसंगे परम पूज्य संजय भारती बापू झड़पथी अमे कथानुं आयोजन करीशुं। तो संजय भारती बापूने खूब खूब धन्यवाद। हवे अमारी पासे आजे समय बहु ओछो छे एटले अमे पूज्य महंश्रीओ अने हूँ पोते रजा लीए छीए। खूब खूब धन्यवाद। जय हो। हर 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 महादेव सदा शिव, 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 ओ हर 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 महादेव सदा शिव, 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 हर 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 महादेव, हर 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 महादेव सदा शिव, हर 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 महादेव, हर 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 महादेव सदा शिव, हर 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 महादेव, हर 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 महादेव सदा शिव, हर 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 महादेव। पूज्य संत श्री बधारे छे, साथे યોગી રમેશભાઈ પણ અત્રે પધાર્યા છે તો એમનું પણ સ્વાગત છે અને ઉપર બિરાજવા માટે વિનંતી। ગૌરી શંકર મહાદેવ કી, બોલો હર હર બધાએ ખાલી મહાદેવ બોલવાનું છે, બોલો હર હર મહાદેવ। સુંદર મજાના પ્રશ્નની વાત ચાલે છે તો સદભક્તિ અને ભક્તિમાં થોડો ફેર છે। સંતો કહે છે કે ભક્તિના પણ ભક્તિ એટલે ભક્તિ પણ સદભક્તિ શું કામ લખી છે? તો કહે છે કે જે પોતાના મનમુખી ભક્તિ કરતો હોય એ ભક્તિ અલગ ભક્તિ છે અને જે ગુરુના બતાવેલા રસ્તા ઉપર જઈ એના બતાવેલા માર્ગે ચડીને જે ભક્તિ કરતો હોય ને એને સદભક્તિ કહેવાય છે। ભક્તિ તો આજે ઘણા બધા કરે છે પણ ક્રોધ ક્યાં ઓછો થાય છે? ઘણીવાર તો એવું લાગે કે આ ભજન કરનારા જ ક્રોધ વધારે કરે છે। એને દૂધ લેવા મોકલ્યો હોય ને, જે ભજન કરતા હોય એને દૂધ લેવા મોકલ્યો હોય, અમારા ભીખુદાનભાઈ કહે છે, તે ડોલચામાં દૂધ હોય અને ઠેસ વાગે ને તો દૂધ ઢોળાઈ જાય થોડું, તો બરણી ઉપર ગુસ્સો કરે કે લે ઢળ લે ઢળ લે ઢળ અને એને એને ઢોળી નાખે। એનો ગુસ્સો એને કહેવાય છે કે નાક ઉપર જ હોય, અરે તમે તો નાનપણથી ભક્તિ કરો છો, આજે આટલા બધા વર્ષના થયા, પણ કહેવાય કે એ ભક્તિ કેવી છે? મનમુખી ભક્તિ છે। પણ સંતો કહે છે કે સદભક્તિની જરૂર છે, સદગુરુ દ્વારા મળેલી ભક્તિ। કોક એ માર્ગ ઉપર ચાલેલું હોય અને પછી જ્યારે તમે માર્ગ ઉપર ચાલો ને એ ભક્તિ કરવાની બહુ મજા આવે અને ભૂલા પડવાનો એમાં કંઈ ડર ન હોય, કારણ કે આપણા સંતો એ રસ્તે ગયેલા છે અને બીજું સદગુરુ આપણી સાથે હોય તો પછી બીક કોની હોય?
માટે એવી સદ ભક્તિ કેવી રીતે જીવનમાં આવે, કેવી રીતે વધે એ રસ્તો તમે બતાવો. અને પછી બહુ સરસ મજાનો એક પ્રશ્ન, ખાસ આજના આ કળિયુગની શરૂઆતના દિવસોમાં ખાસ આપણે બધાને સાંભળવા જેવો છે. કહે છે કે જીવો છે ને આજે આસુરી ભાવના થતા જાય છે. આજે માણસોનો સ્વભાવ અસુર આસુરી તરફ, આસુરી વિદ્યા તરફ આગળ વધી રહ્યો છે. કહે છે ને દેવ દાનવો, દેવ દાનવો દાનવો. આપણે દાનવો નથી, આપણે માનવો છીએ, પણ આપણો સ્વભાવ ધીરે ધીરે આજે કળિયુગમાં બધાનો સ્વભાવ બદલાઈ રહ્યો છે. તો કહે છે કે એ સ્વભાવ બદલાય નહીં, મનુષ્યમાંથી દાનવ નહીં, અમે મનુષ્યમાંથી દેવ બનીએ, એવા વિચારો અમારામાં કેવી રીતે આવે, એવું જીવન અમે કેવી રીતે બનાવી શકીએ કે અમે અમારા જીવનને થોડું ઊંચું લઈ જઈએ. સુંદરકાંડના રામચરિતમાનસમાં સુંદરકાંડનો પાઠ, એની અંદર ગોસ્વામી તુલસીદાસજી મહારાજે એક બહુ સરસ મજાની વાત કરી છે કે મનુષ્યનો જન્મ જ્યારે થાય છે ને ત્યારે એની અંદર સુમતિ પણ હોય છે અને એની અંદર કુમતિ પણ હોય છે. સુમતિ કુમતિ સબકે ઉર રહી, સુમતિ કુમતિ સબકે ઉર રહી, નાથ પુરાન નિગમ અસ કહી, સુમતિ કુમતિ સબકે ઉર રહી, નાથ પુરાન નિગમ અસ કહી, સુમતિ કુમતિ સબકે ઉર રહી, નાથ પુરાન નિગમ અસ કહી, સુમતિ કુમતિ સબકે ઉર રહી, નાથ પુરાન નિગમ અસ કહી. કહે છે કે જ્યારે મનુષ્યનો જન્મ થાય છે તો એની અંદર સુમતિ પણ હોય છે, એની અંદર કુમતિ પણ હોય છે, સરખી જ હોય છે બંને વસ્તુ. પણ જેમ જેમ જીવા માણસનો એ સંગ કરતો જાય ને, સુમતિ એટલે સારા માણસનો સંગ કરે તો એનામાં સુમતિ વધે છે, અને ખોટા માણસનો સંગ કરે તો એની અંદર કુમતિ વધે છે. તો સુમતિ વધે તો શું થાય? તો કહે છે જહ સુમતિ તહ સંપત્તિ નાના, જહ કુમતિ તહ વિપત્તિ નિદાન, જહ સુમતિ તહ સંપત્તિ નાના, જહ કુમતિ તહ વિપત્તિ નિદાન, જહ સુમતિ તહ સંપત્તિ નાના, જહ કુમતિ તહ વિપત્તિ નિદાન, જહ સુમતિ તહ સંપત્તિ નિદાન. અગર યે વિડિયો આપકો પસંદ આયા હો તો લાઇક કરેં ઓર શેર કરના મત ભૂલિયે, સબસ્ક્રાઇબ કરેં લક્ષ્ય ટીવી ચેનલ કો, હાં ઓર બેલ આઇકોન પર ક્લિક કરના મત ભૂલિયેગા લેટેસ્ટ વિડિયો સબસે પહેલે પાને કે લિયે.